જય અંબે વિદ્યાર્થી મિત્રો, જય અંબે ગ્રુપ ઓફ ધ સ્કૂલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 9માં સંસ્કૃત વિષયમાં ચેપ્ટર નંબર 8 કાષાણામ કો અપરાધની વાત કરીશું. કાષાણામ એટલે ભગવા વસ્ત્રોનો શો અપરાધ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ પણ વાત કરેલી હતી કે કાકા સાહેબ કાલેલકરને મહાત્મા ગાંધીજી સાથે સમય પસાર કરવાનો ઘણો બધો મોકો મળ્યો હતો અને એમની સાથે રહી અને એમને જે કાંઈ પ્રસંગોને અનુભવ્યા છે એ તેમણે પોતાના સાહિત્ય જગતમાં નિરૂપણ કર્યું છે. અને એવો જ એક પ્રસંગ સ્વામી સત્યદેવ સાથેનો મહાત્મા ગાંધીજીનો જે કાકા સાહેબ કાલેલકરનો પ્રસંગ છે તેમને સંસ્કૃતમાં સરળ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો છે. આપણે આગળ જોયું હતું કે સ્વામી સત્યદેવ છે એ સાબરમતી આશ્રમમાં આવી અને ગાંધીજીના કાર્યથી ખૂબ પ્રસન્ન છે અને એને પણ સ્વતંત્રતા સંગ્રામમાં જોડાવાની ખૂબ મોટી ઈચ્છા હતી. એ એમને ગાંધીજી સમક્ષ રજૂ કરી. એ પછી આગળના પ્રસંગની વાત કરીએ તો સત્યદેવસ્ય પ્રસ્તાવઃ ગાંધી મહોદય સ્વીકૃતવાન. સત્યદેવસ્ય એટલે સ્વામી સત્યદેવનો, પ્રસ્તાવમ એટલે પ્રસ્તાવ, ગાંધી મહોદય એટલે મહાત્મા ગાંધીજીએ, સ્વીકૃતવાન એટલે સ્વીકાર્યું. ગાંધી મહોદય અકથિયત, ગાંધી મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું. સાધુ સ્વાગતમ અત્ર, અત્ર એટલે અહીં અને સ્વાગતમ એટલે સ્વાગત, ભવતઃ એટલે તમારું, સરસ તમારું અહીં સ્વાગત છે. આશ્રમ અયમ ભવતઃ એવમ, આ આશ્રમ તમારું જ છે. કિંતુ આશ્રમ પ્રવેશાતઃ પૂર્વે ભવતા કાષાણા વસ્ત્રા ત્યાગમ કરણીય. કિંતુ એટલે પરંતુ, આશ્રમ પ્રવેશાતઃ એટલે આશ્રમમાં પ્રવેશ કરતા, પૂર્વે એટલે પહેલા, ભવતા એટલે તમારા, કાષાણા વસ્ત્રાણામ એટલે ભગવા વસ્ત્રોનો ત્યાગ કરણીય, ત્યાગ કરવો જોઈએ એટલે છોડવો જોઈએ. તમે, સ્વાભાવિક છે કે એક સાધુ સંત પુરુષ હોય તો એ ભગવા વસ્ત્રો એમને ધારણ કરેલા હોય છે. તો ગાંધીજી છે એ સત્યદેવને એવું કહે છે કે આ આશ્રમમાં ખરેખર તમારું સ્વાગત છે, પણ આ આશ્રમમાં તમે પ્રવેશ કરો એ પહેલાં તમારા ભગવા વસ્ત્રોનો તમારે ત્યાગ કરવો જોઈશે. ગાંધી મહોદયસ્ય આદેશમ શ્રુત્વા, ગાંધી મહોદય મહાત્મા ગાંધીજીનો આદેશ સાંભળીને આશ્ચર્યવંતઃ, આશ્ચર્યચકિત થયેલા સ્વામી સત્યદેવ મનસિંહ અકૃપ્યતઃ. સ્વામી સત્યદેવ મનસિંહ એટલે મનમાં જ, અકૃપ્યતઃ એટલે ક્રોધિત થયા. કેમ કે સ્વામી સત્યદેવને એવું છે કે હું સંન્યાસી છું, સાધુ છું, તો ભગવા વસ્ત્ર ધારણ કરવો મારો અધિકાર છે. એટલે ગાંધીજીના કહેવાથી, ગાંધીજીએ જે એમને કહ્યું છે કે તમારે ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવો જોઈએ, આ સાંભળી અને સત્યદેવજીને મનમાં થોડો ક્રોધ થાય છે. કિંતુ સહ ગાંધી મહોદય પૂરતઃ નિજ રોષમ ના પ્રકટ્યતઃ. કિંતુ એટલે પરંતુ, સહ એટલે તે, ગાંધી મહોદય એટલે મહાત્મા ગાંધીજીની, પૂરતઃ એટલે આગળ, નિજ રોષમ એટલે પોતાના ગુસ્સાને, ના પ્રાકટ્યતમ એટલે પ્રગટ કર્યો નહીં, પરંતુ તેને મહાત્મા ગાંધીજીની આગળ પોતાના રોષને પ્રગટ કર્યો નહીં. સહ અકથ્યતઃ, અને તેણે કહ્યું, કથમ કાષાણા વસ્ત્રાણામ ત્યાગઃ, શા માટે ભગવા વસ્ત્રનો ત્યાગ કરવો, કાષાણામ વસ્ત્રાણામ કો અપરાધ, ભગવા વસ્ત્રનો શો અપરાધ છે. હહમ સંન્યાસી જનઃ, હું સંન્યાસી માણસ છું. સંન્યાસી કાષાણ વસ્ત્રાણી પરિધાન્યતી, સંન્યાસી માણસ ભગવા વસ્ત્રોને જ પરિધાન્યતી એટલે ધારણ કરે છે. અહમ કાષાણ વસ્ત્રાણામ ત્યાગમ કરતું કથમ પ્રવૃત્તા ભવામી. અહમ એટલે હું, કાષાણા વસ્ત્રાણામ એટલે ભગવા વસ્ત્રનો, ત્યાગમ એટલે ત્યાગ, કર્તુમ એટલે કરવા, કથમ એટલે કેવી રીતે, પ્રવૃત્તો ભવામી એટલે પ્રવૃત્ત થાઉ છું, તો હું શા માટે ભગવા વસ્ત્રનો ત્યાગ કરું. કેમ કે ભગવા વસ્ત્રો ધારણ કરવા એ સંન્યાસીનો અધિકાર છે. તો સ્વામી સત્યદેવસ્ય વચન શ્રુત્વા, સ્વામી સત્યદેવના વચન સાંભળીને શાંતિ સ્વરેણ ગાંધી મહોદયે, શાંત સ્વરથી, શાંત અવાજથી મહાત્મા ગાંધીજીએ અકથ્યત એટલે કહ્યું હતું, ભવતા યદ યુક્તમ તસમ સત્યમ અસ્તિ,
भवता यद युक्तम, तमे जे कह्यु तत् एटले ते सत्यम अस्ति, तत् प्लस सत्यम प्लस अस्ति ते साचु छे। किंतु भवान संन्यास्यः त्यागम कर्तु इति न ममाशय। किंतु एटले परंतु, भवान एटले तमारा, संन्यास्यस्य त्यागम कर्तु, संन्यासनो त्याग करवानो, इति मम न आशय, आ मारो आशय नथी। परंतु तमारा संन्यासनो त्याग करो एवो मारो आशय नथी। केवलम काषाणा वस्त्राणां त्यागम कर्तु वदामि, मात्र भगवा वस्त्रनो त्याग करो एवं कहूँ छू, एवं बोलू छू। गांधी महोदयस्य कथन तात्पर्य जनाना, सत्यदेव विचार मुद्रा स्थित। गांधी महोदयनो एटले महात्मा गांधीजीना कहेवानो तात्पर्य न समझता, सत्यदेव विचार मुद्रामां स्थित एटले विचारवाळाए मुख मुद्रामां रही मौन वाचलिंबतवान अने मौन ज उभा रह्या, कंई पण बोल्या वगर उभा रह्या। तो विद्यार्थी मित्रों, फरी वार आ बंने पेरेग्राफनो ગુજરાતી કરું છું। સત્યદેવનો પ્રસ્તાવ ગાંધીજીએ સ્વીકાર્યો હતો। મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું, સરસ, અહીં તમારું સ્વાગત છે, આ આશ્રમ તમારું જ છે, પરંતુ આશ્રમમાં પ્રવેશતા પહેલા તમારા ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવો જોઈએ। મહાત્મા ગાંધીજીના આદેશને સાંભળીને આશ્ચર્યચકિત થયેલા સ્વામી સત્યદેવ મનમાં જ ક્રોધિત થયા હતા, પરંતુ તેણે મહાત્મા ગાંધીજીની આગળ પોતાના રોષને પ્રગટ કર્યો નહીં અને તેને કહ્યું હતું, ભગવા વસ્ત્રનો ત્યાગ શા માટે? ભગવા વસ્ત્રનો શો અપરાધ છે? હું સંન્યાસી માણસ છું, સંન્યાસી તો ભગવા વસ્ત્રોને જ ધારણ કરે છે, હું ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવા કેવી રીતે પ્રવૃત્ત થા છું? સ્વામી સત્યદેવનું વાત સાંભળીને શાંત સ્વરે ગાંધીજી કહ્યું હતું, તમે જે કહો છો તે સત્ય છે, પરંતુ હું તમને સંન્યાસનો ત્યાગ કરું એવો મારો આશય નથી, માત્ર ભગવા વસ્ત્રનો જ ત્યાગ કરવાનું બોલું છું। ગાંધીજીના કહેવાનો તાત્પર્ય ન સમજતા સત્યદેવ વિચાર મુદ્રામાં સ્થિત રહી અને મૌન જ ઊભા રહ્યા। વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીનો કહેવાનો મતલબ એવો હતો કે માત્ર હું ભગવા વસ્ત્રો, એટલે તમે જે બાહ્ય દેખાવનો જે સંન્યાસી પરિધાન તમે ધારણ કર્યો છે તેમનો જ ત્યાગ કરવાનો કહો છો, તમારા મનમાં રહેલી જે સંન્યાસતા છે, જે સંતપણું છે, એમનો ત્યાગ કરવાનું કહેતો નથી। એટલે વસ્ત્રો પરિધાન ગમે તેવા કરીએ, પણ એ પ્રમાણે તમારું કર્મ હોવું જોઈએ ને, તમારા જે કાંઈ સેવા ભાવ છે, સત્કાર ભાવ છે, એ મનથી જ હોય છે। એટલે ગાંધીજી માત્ર આશ્રમમાં પ્રવેશવા માટે એમનો બાહ્ય દેખાતો જે સંત પુરુષનો જે પહેરવેશ છે એનું જ એમને ત્યાગ કરવાનું કહે છે, એના સંન્યાસપણાને ત્યાગ કરવાનું કહેતા નથી। આભાર વિદ્યાર્થી મિત્રો, આગળનો પ્રસંગ આપણે પછી જોઈશું।